સેન્સેક્સમાં પણ ફ્લેટ ટુ નેગેટિવ કારોબાર. નિફ્ટીના લેવલ્સ જોઈ લઈએ તો 18,181 18181 પર અત્યારે નિફ્ટીમાં કારોબાર થઈ રહ્યો છે. સેન્સેક્સમાં પણ લગભગ 100 અંકના ઘટાડા સાથેનો જ કારોબાર છે. મિડ કેપ પણ ફ્લેટ ટુ નેગેટિવ કારોબાર કરી રહ્યો છે, જ્યારે નિફ્ટી બેંક આજે નવા હાઈ બનાવ્યા બાદ અત્યારે 5% તેજી સાથે એમાં કારોબાર જોઈ રહ્યા છીએ. માર્કેટ બ્રિજ છતાં પણ હજુ એક પોઝિટિવ નોટ પર છે. 1609 શેર્સ છે એનએસઈ પર કે જે તેજી સાથે કારોબાર કરી રહ્યા છે. સામે 1178 શેર્સ માર્કેટ પર દબાણ ક્રિએટ કરી રહ્યા છે. વધનારા શેર્સ તરફ આપણે નજર કરી લઈએ તો જે સ્ટોક્સ સપોર્ટ આપી રહ્યા છે, સૌથી પહેલાં અગર આપણે નજર કરીએ આઈટીસી લગભગ 1.25% તેજી સાથે કારોબાર. ડોક્ટર રેડ્ડીઝ, યુપીએલ, હીરો મોટોકોર્પ, એચસીએલ ટેક, સિપ્લા આ તમામ કાઉન્ટર્સ છે કે જે માર્કેટમાં ગ્રીન ટિક સાથે કારોબાર કરી રહ્યા છે. આ ઉપરાંત ઇન્ફોસિસ, એસબીઆઈ, કોટક મહિન્દ્રા બેંક, ટાટા મોટર્સ, એલએનટી, એક્સિસ બેંક, એચડીએફસી બેંક આ તમામ બેન્કિંગ ઇન્ડેક્સ પણ છે કે જે તેજીને સપોર્ટ કરી રહ્યા છે. ઘટનારા શેર્સ તરફ નજર કરી લઈએ. સનફાર્મા 1%થી વધારેના દબાણ સાથે સનફાર્મામાં કારોબાર. ત્યારબાદ અગર આપણે નજર કરીએ હિન્ડાલ્કો, સૌથી પહેલાં તો જોઈ લઈએ આપણે પોણા 5%ના ઘટાડા સાથે. ડિવિઝ લેબ, પાવર ગ્રીડ, ટેક મહિન્દ્રા, ગ્રાસિમ તમામ કાઉન્ટર્સ ઘટાડા સાથે કારોબાર કરી રહ્યા છે. એનટીપીસી, ઓએનજીસી, બીપીસીએલ, એસબીઆઈ લાઈફ આ તમામ સ્ટોક્સ છે જે ઘટાડા સાથે કારોબાર કરી રહ્યા છે. સમય થયો છે કે હવે દર્શકોના પ્રશ્નોના ઉત્તર આપવા આજે આપણી સાથે જોડાયા છે જીઓજીત ફાઇનાન્શિયલ સર્વિસીસના ગૌરાંગ શાહ અને એન્જલ વનના દેવાંગ શાહ. આ બંનેનું સ્વાગત છે. ગુડ મોર્નિંગ ગૌરાંગજી. આપની પાસેથી માર્કેટ પર એક મત લઈ લઈએ. જે રીતે ગઈકાલે ટ્રેડિંગ હોલિડે, ત્યારબાદ હવે આવતીકાલ પર સીધું ફોકસ રહેશે. ગુરુવારની એક સાપ્તાહિક એક્સપાયરી પર પણ નજર રહેવાની છે. તો આજે માર્કેટ પર આપનો શું મત બની રહ્યો છે? ઘણો આભાર ચાંદની આપનો અને આપ સૌને સુપ્રભાત મારી તરફથી. તો મારા ખ્યાલથી મુહૂર્ત ટ્રેડિંગના દિવસથી જે આપણે નિરંતર ઉપરની સપાટી જોઈ રહ્યા છે અને ગઈકાલે જેમ તમે કીધું બજારમાં રજા હતી અને આજે સવારે જ્યારે આપણે કામકાજ પર વળી પાછા આવ્યા તો શરૂઆત સારી થઈ, પણ હાલમાં જ્યારે આપણે વાત કરી રહ્યા છે તો એ ઉપરની સપાટી આપણે ગુમાવી દીધી છે. 50-60 પોઈન્ટની નીચલી સપાટી આપણે સેન્સેક્સમાં જોઈ રહ્યા છે, 20 પોઈન્ટની આસપાસ નીચલી સપાટી નિફ્ટી પર. અને નિફ્ટી બેંકે સર્વોચ્ચમ શિખર પોતાના જીવનનું આજે બનાવ્યું અને નિરંતર આપણે પરિણામના આધાર પર નિફ્ટી બેંકમાં આઉટ પરફોર્મન્સ જોઈ રહ્યા છે. અને તમને યાદ હશે આપણે જે સર્વોચ્ચમ સપાટી નિફ્ટી પર બનાવેલી એ મારા ખ્યાલથી 18,600 નિફ્ટી પર હતી અને લગભગ 62,200ની આસપાસ સેન્સેક્સ પર હતી. હવે નિરંતર છેલ્લા 10-12 દિવસથી ઉપરની સપાટી અને જે સ્તર આપણે સવારના જોઈ રહ્યા હતા એ સર્વોચ્ચમ સપાટીની બહુ જ નજદીકના સ્તર હતા. અને ઇતિહાસ આપણને કહે છે કે જ્યારે બી આવી રીતે બજાર વળી પાછું એક જે સર્વોચ્ચમ સપાટી જોઈ છે એની આસપાસ આવે છે તો થોડી ઘણી કન્સોલિડેશન, લોકો નફો બાંધવા આવે છે અને એક દાયરામાં બજાર કામકાજ કરે. અને આ બજારની સેહત માટે બી સારું છે ચાંદની, કારણ કે સારી એવી ઉપરની સપાટી આપણે જોયેલી છે. તો આઈ થિંક આવું કન્સોલિડેશન અને લોકો નફો બાંધવા આવે એ બજારની સેહત માટે બી સારું છે અને એક આપણે બેઝ બિલ્ડિંગ એક્સરસાઇઝ બનાવી અને પછી ઉપરની સપાટી પર વળી પાછા આપણે જઈએ એવું અમારું મત છે. બીજા ત્રૈમાસિકના પરિણામ હવે છેલ્લા થોડા ઘણા રહ્યા છે અને સમીકરણ આપણે કહીએ તો ત્યાં આગળ બહુ જ કોઈ મોટી નિરાશા અથવા તો બ્લેક સ્પોટ્સ જોવા નથી મળ્યા. એકંદરે 1-2 કંપની અથવા તો ક્ષેત્રમાં કદાચ તમને નિરાશા જોવા મળી છે, પણ ઓવરઓલ સારા પરિણામ હતા અને એક અંદાજો આપણે લગાડી શકીએ કે ત્રીજા-ચોથા ત્રૈમાસિકના પરિણામ કદાચ અહીંયાથી સારા આવે એવું એક અનુમાન આપણે લગાડી શકીએ. સ્થાનીય માર્કેટમાંથી કોઈ ખરાબ સમાચાર નથી. વિદેશી બજારોમાંથી જીઓપોલિટિકલ સિચ્યુએશન, મોંઘવારી, વ્યાજદરોને લઈને સમાચાર આવે તો કદાચ રિએક્શન જોવા મળે, પણ આપણે ત્યાં રાજ્ય સ્તર પર ઇલેક્શન બી છે, કદાચ એને લઈને બી બજાર થોડી દશા અને દિશા બતાવે તો એક કન્સોલિડેશન બજારમાં આવે વધારે યોગ્ય છે. ને એ જ ધારણા પર અમે સવારના એક ટિપ્પણી કરેલી કે જો તમે ટૂંકા અથવા તો મધ્યમ ગાળા માટે રોકાણ કર્યું હોય તો જોખમ ઝેલવાની ક્ષમતા હોય તો નફો બાંધી લો અથવા તો તમારા પ્રોફિટેબલ સ્ટોપ લોસ જગા પર મૂકી.
તો ખાસ કરીને અહીંયાથી સ્થાનિક માર્કેટમાં હાલ કોઈ ચિંતાનું કારણ નથી, સિવાય કે ગ્લોબલ માર્કેટ્સ તરફથી અન્ય કોઈ અપડેટ આવે છે કે સ્થાનિક ઇલેક્શનને લઈને અગર કોઈ અપડેટ આવે છે તો ખાસ ધ્યાન રાખવું જોઈએ. દેવાંગ, ગુડ મોર્નિંગ. આપની પાસેથી માર્કેટ પર એક મત લઈ લઈએ. આજે ઇન્ડાઇસિસ પર નિફ્ટી, બેંક નિફ્ટી પર કયા લેવલ્સ જોઈ રહ્યા છો તમે? ઓવરઓલ આપણે માર્કેટની પહેલા વાત કરીએ તો ટ્રેન્ડ પોઝિટિવ છે. આપણે આજે થોડીક માઇનર ડિપ જોવા મળી છે, પણ આઈ થિંક કંઈક ઓપોર્ચ્યુનિટી જોવી જોઈએ, બાઇંગ ઓપોર્ચ્યુનિટી જોવી જોઈએ. બાય એન્ડ ડિપ્સની સ્ટ્રેટેજી રાખવી જોઈએ. નિફ્ટીના સપોર્ટની વાત કરીએ, 18,000 નો નવો એક સ્ટ્રોંગ સપોર્ટ છે નિફ્ટી ફ્યુચર માટે. રેઝિસ્ટન્સની વાત કરીએ, 18,450 સુધીના લેવલ્સ જોવા મળી શકે છે નિફ્ટી ફ્યુચરમાં. બેંક નિફ્ટીની વાત કરીએ તો બેંક નિફ્ટીનું પણ ઓવરઓલ ચાર્ટ સ્ટ્રક્ચર પોઝિટિવ છે. અમને લાગે છે કે નિફ્ટીને હજી આગળ જોઈએ તો બેંક નિફ્ટીને એક સારો અહીંયાથી અપસાઇડ આપવું પડશે, તો અમને બેંક નિફ્ટીમાં પોઝિટિવિટી લાગે છે. ઉપરની તરફના જે લેવલ્સ જોવા મળી શકે છે એ છે 42,300 સુધીના બેંક નિફ્ટી ફ્યુચર્સના લેવલ્સ છે. સપોર્ટની જ્યાં સુધી વાત કરીએ 41,500 ના ઇમિડિયેટ સપોર્ટ છે બેંક નિફ્ટી ફ્યુચર માટે. તો ખાસ કરીને સપોર્ટ ઝોન જે આપ્યો છે નિફ્ટી બેંક માટે, એના પર એક ટેકનિકલ લેવલ્સ આવી રહ્યા છે, એના પર તમારે ધ્યાન રાખવું જોઈએ. એ સાથે જ બજાર હેલ્પલાઇન પર સમય થયો છે કે લઈએ એક બ્રેક બાદ દર્શકોની ક્વેરીઝ સાથે કરીશું શરૂઆત. સ્વાગત છે એકવાર ફરી બજાર હેલ્પલાઇન પર. તમારું ગૌરંગ શાહ અને દેવાંગ શાહ સાથે આપણે વાત કરી રહ્યા છીએ. ખાસ કરીને દર્શકોના પ્રશ્નોના સમાધાન લઈ રહ્યા છે અને દર્શકોની ક્વેરીઝ તરફ જઈએ એ પહેલાં સમય છે કે આજે જે આઈપીઓ ઓપન થઈ રહ્યા છે આપણે એના પર નજર કરીએ તો મેનેજમેન્ટ સાથે વાત કરવાની છે. 5 સ્ટાર બિઝનેસ ફિનાન્સના ચેરમેન અને એમડી લક્ષ્મીપતિ દીનદયાલન આપણી સાથે જોડાઈ ગયા છે. સર, વેલકમ ટુ ધ શો. ફર્સ્ટ ઓફ ઓલ, કોંગ્રેચ્યુલેશન્સ ઓન IPO, and first we would like to know about your business model and how different it is from other microfinance, SMEs, MSMEs or NBFCs, and what exactly your business is. Good morning. Thank you for having me in the show. Yes, first is how differentiated 5-star from the other lenders. That's a very important point that your viewers have to know. See, India is a land of millions of shopkeepers. It's a millions of self-employed. We are catering to the shopkeepers and the self-employed, whom otherwise they have to depend on money lenders for their credit needs. So we don't fight for a file with other NBFCs or other small finance bank. We go to the tier 3 to tier 6 market and take the customers and move the customers from informal lending to the formal lending. That's our mode. That's where 5-star specialized. And this is a fully secured lending. We are not a microfinance lending. We will not be lending on just stocks or machineries, but we'll be lending to the service sector, predominantly to the service sector. We don't lend on manufacturing side. Most of our books from service sector, that too predominantly people who are involved in the essential service, where a common man needs. That is where 5-star targets. So this is how we differentiate ourselves. We lend to the customers who have taken loans from money lenders and bring them to formal credit. 2, it's fully secured loans. And 3, we have been doing it for last 20 years.
Okay, and sir, next question was on loan only. I would like to club two questions. Like you have placed yourself in 1 to 10 lakh rupees loan category, that too completely secured. Isn't it difficult to get security? If yes, what kind of security you get from borrowers? And second point will be on, you give loans to under penetrated segment. Will it kind of you look at geography expansion for the growth for the same? This is a fully secured loan. 95% of the security is self-occupied residential property where the applicant and their family members live in. And 5% it can be the commercial security. It can be the shops where they do the business, and some can be the open lands. Yes, I think the first dream of any entrepreneur is to earn a property and build a house on it. So we have done a study with the help of the CRISIL, which has been shown in our DRHP. It exactly shows the kind of sectors or the profile of customers whom we lend, who can provide a security to us. That is a market opportunity of close to 22 trillion rupees in our country. So we don't see any challenge in taking security. That's point number one. On point number two, yes, today we are predominantly present in South. Close to 95% of our assets are South-based. In Tamil Nadu, Andhra, Telangana, and Karnataka. These are the four major states in South. And we have 5% of our assets in Central India and a bit in North. Yes, we have a contiguous branch expansion, state expansion strategy. So we have moved from Tamil Nadu to Andhra, Telangana, and from Telangana, Karnataka, we have moved to Maharashtra and Madhya Pradesh. And we'll be moving towards Gujarat and Rajasthan in near future. But predominant of our operations, our assets, incomes, everything will come from South for next few years. Okay, and so next is you are highly capitalized. You wouldn't be raising funds over the next 5 to 10 years. How do you see ROE trajectory from here onwards? So we see a very strong growth trajectory in our AUM. It will be way higher than the what others do. But I can't give any forward-looking statement now. Second is, yes, definitely we are well capitalized. Our capital adequacy is close to 65 to 70% against a regulatory requirement of 15%. So you have a lot of legroom for us from a growth perspective as well as borrowing perspective. So we don't intend to come for capital requirement in near future. And next is, sir, on growth had been impressive. I can see from your financials since March 2020. Margins are superb at all-time high of 10%. But in rising interest rate scenario, do you see any kind of pressure, or it will be continued as it is? No, we don't see any margin pressure or NIM pressure going forward. Why I'm saying so is our cost of borrowing is substantially reduced. If you refer our RHP, in 2020, our book cost was close to 12%. That has come down to 10.5. And incremental cost in 2020 was around 11.5. That has come to 8.5. So there is a good amount of borrowing cost has come down. We have not yet passed on to our customers. We want to see where this interest rate peak is taking us. Once we reach that point, definitely we will transfer whatever the borrowing benefit that we have got from our lenders to our customers. But I don't see any contraction of NIMs or spreads going forward because very sweetly positioned. We are able to borrow at 8-ish level because of well capitalized asset quality and a very excellent profitability that we can deliver. Okay, and you have more than 300 branches, and as you shared, expansion plans as well. So disbursement per branch, if we see, when will be at pre-COVID levels? So already we are in pre-COVID levels. Pre-COVID, we were growing at close to 90% year on year, one of the fastest growing NBFC in our country. But during COVID, we were growing at 15%. It's not that demand was not there. We want to put the growth on the backside and take the collections on the front side. That is why if you see our worst collections, our worst asset quality was only 1.68%, even during the difficult period of COVID too. So now
COVID's all settled. I think from last March onwards, our growth is back. We can see we already from a month-on-month perspective, we are breaking our pre-COVID levels, and we are back to the a very good growth trajectory. As I said earlier, we are looking very positive going forward. Okay, we opt for that, sir. And lastly, what risk do you see from RBI in terms of guidelines that can impact you? No, I don't see any risk from regulatory perspective. I think more and more they are more supportive to NBFCs. If you see in recent past, they have been seeing NBFC very seriously, because they acknowledge we are the entities who can do the last mile delivery, and I think RBI is supporting NBFC as a sector, and whereas the previous regime was seeing us as a shadow banking. Now there is a clear evidence that without NBFC, the last mile delivery cannot happen. That's been recognized by RBI. We don't see any risk from RBI perspective. Okay, Lakshmipati ji, thank you so much for joining me, and best wishes for IPO. Thank you so much, sir. Thank you. જે રીતે આપણે અત્યારે મેનેજમેન્ટ સાથે વાત કરી, 5 સ્ટાર બિઝનેસ ફિનાન્સ આઈપીઓ આજથી આપણને ઓપન થતો દેખાઈ રહ્યો છે. ગૌરાંગજી, આપનો મત આના પર એક લઈએ, કારણ કે એક સવાલ પણ આવી રહ્યો છે આપણી પાસે ફેસબુક પર. આહિર ભારત મહેતારા એક 5 સ્ટારના જે આ આઈપીઓ પર પૂછેલું છે, અને સાથે આર્કિયન કેમિકલ, બંને આઈપીઓ જે આજથી ઓપન થયા છે એમના પર એમને એક સલાહ જોઈએ છે, શું કરવું જોઈએ, અને તમે મેનેજમેન્ટને સાંભળ્યા, એના પરથી શું કહેવું છે? ચાંદની ક્ષમા કરજો, કવરેજ છે નહીં એટલે વિશેષ રૂપમાં ટિપ્પણી કરી. ઓકે, ટેકનિકલી અગર દેવાંગ તમે સલાહ આપી શકો તો રોકાણ માટેનો જે સવાલ અહીં આવી રહ્યો છે દર્શક મિત્રોનો, ક્યાંય આ બંને આઈપીઓમાંથી તમે ક્યાંય સલાહ આપશો? આના પર હું કંઈ કમેન્ટ નહીં કરી શકું, બીકોઝ હમણાં આઈપીઓ જસ્ટ લોન્ચ થવાનું છે, તો આના પર કોઈ કમેન્ટ નહીં આપી શકું. ઓકે, આઈપીઓ હજુ આજે જ ખુલ્યો છે એટલે અત્યારે કોઈ સલાહ નહીં મળી શકે. એ સાથે જ બજાર હેલ્પલાઇન પર સમય થયો છે કે આપણે એક બ્રેક લઈએ. બ્રેક બાદ દર્શકોની અન્ય ક્વેરીઝ પર કરીશું નજર. સ્વાગત છે એકવાર ફરી બજાર હેલ્પલાઇન પર આપનું. ગૌરાંગ શાહ અને દેવાંગ શાહ આપણી સાથે જોડાયેલા છે દર્શકોના પ્રશ્નોના સમાધાન માટે. નેક્સ્ટ ક્વેરી પર નજર કરીએ, જે આવી રહ્યો છે અહીંયા સવાલ રોહિત પોપટ. એમનો સવાલ જે છે ગૌરાંગ સર આપના માટે, એક ખાસ એમની પાસે કાઉન્ટર છે બેંક ઓફ બરોડા, 1000 શેર્સ છે એમની પાસે, ખરીદદારી કરી છે 157ના ભાવની 2020માં. સાથે જ એમાં હોલ્ડ કરવું કે સેલ, એ એમનો સવાલ છે. અને બીજું કાઉન્ટર છે એસબીઆઈ, 226 પર એમણે ખરીદારી કરી છે, 100 શેર્સ છે. તો આ બંને કાઉન્ટર્સ પર ગૌરાંગજી શું સલાહ આપો છો? તો ચાંદની બંને પર લાંબા ગાળા માટે ખરીદારીની ભલામણ છે. બેંક ઓફ બરોડામાં જે રોકાણ છે તમે કીધું 2020નું, અને સ્તર શું હતું ચાંદની? જી, 2020માં એમણે 157 ના ભાવની એમની ખરીદારી છે. હોલ્ડ કરો, તમારો ખરીદનો ભાવ ધીરે ધીરે કરીને નજદીક આવી રહ્યો છે. અને જે રીતના ગયા અઠવાડિયે એસબીઆઈ ના પરિણામ આવ્યા, અને જે અનુમાન અમે જીઓજીતમાં લગાડી રહ્યા છે ચાંદી, કે હવે સરકારી બેંકનો સમય આવી ગયો છે. પરિણામમાં નિરંતર આપણે સુધાર જોઈ રહ્યા છે. અને આપણે વિત્તીય ક્ષેત્રમાં એટલે કે બેન્કિંગમાં જયારે તુલના કરીએ નિજી ક્ષેત્રની બેંક અને સરકારી બેંકમાં,
તો છેલ્લા ઘણા વર્ષોથી નિજી ક્ષેત્રની બેંકે આઉટ પરફોર્મ કર્યું છે અને સરકારી બેંકોએ થોડું અંડર પરફોર્મ. પણ હવે થોડા વર્ષો પહેલા કન્સોલિડેશન થયું સરકારી બેંકોમાં. 3 બેંકની 4 બેંકની 1 બેંક બની છે. SBIમાં સિસ્ટર બેંક્સનું કન્સોલિડેશન થયું. તો જે દબાણ હતું હવે ધીરે ધીરે દૂર થઈ રહ્યું છે અને એસેટ ક્વોલિટીમાં સુધાર થઈ રહ્યો છે. નેટ ઇન્ટરેસ્ટ ઇન્કમ અને માર્જિન સુધરી રહ્યા છે. પ્રોવિઝનિંગ નીચે આવી રહી છે. આ બધું સમીકરણ કહ્યું તો તમે ચોક્કસ બંનેમાં જાળવી રાખો. અને કારણ કે બજારમાં આપણે નિરંતર ઉપરની સપાટી જોઈ રહ્યા છે અને જે શરૂઆતમાં પ્રોગ્રામમાં મેં ટિપ્પણી કરી કે થોડું ઘણું કન્સોલિડેશન થવું જોઈએ, લોકો નફો બાંધવા માટે આવવા જોઈએ. એ કારણ જો તમને નીચલી સપાટી દેખાય બંનેમાં અને તમારી પાસે રોકાણ લાયક મૂડી હોય તો તમે તમારું રોકાણ વધારી શકો છો. ખાસ કરીને બેંક ઓફ બરોડામાં, કારણ કે એમનું રોકાણ 117 કે 180 ની આસપાસ છે મારા ખ્યાલથી. તો ત્યાં આગળ તમે નીચલી સપાટી પર તમારું રોકાણ વધારી શકો છો. ઓકે, બેંક ઓફ બરોડા અને અહીંયા ખાસ કરીને SBI બંને પર તમને હોલ્ડ કરવાની પણ સલાહ છે અને બેંક ઓફ બરોડામાં તમારું રોકાણ વધારી પણ શકો છો. નેક્સ્ટ સવાલ જે આવી રહ્યો છે હિરલ ઉપાધ્યાયનો આવી રહ્યો છે. દેવાંગ પુનાવાલા ફિનકોર્પ પર એમનો સવાલ છે. 312 ભાવની એમણે ખરીદારી કરેલી છે આ સ્ટોક પર, પુનાવાલા ફિનકોર્પ પર. એવરેજ હોલ્ડ કે સેલ શું કરવું જોઈએ એવો સવાલ છે એમનો. શું સલાહ આપશો અહીંથી? પુનાવાલા ફિનકોર્પની વાત કરીએ તો પાસ્ટ ફ્યુ ડેઝમાં આપણને કન્સોલિડેશન જોવા મળ્યું છે, પણ અગર ટ્રેન્ડની વાત કરીએ તો એક ઓવરઓલ શોર્ટ ટર્મ ટ્રેન્ડ પોઝિટિવ છે. તો અહીંયા હોલ્ડ કરવાની સલાહ રહેશે. સ્ટોપ લોસ અહીંયા રાખીને કે 305 નો અપસાઇડ જે લેવલ જોવા મળી શકે છે અરાઉન્ડ 325 330 સુધીના લેવલ્સ આવે ત્યારે પ્રોફિટ બુક કરવાની સલાહ રહેશે પુનાવાલા ફિનકોર્પથી. તો ખાસ કરીને અહીંયા જે લેવલ્સ આપ્યા છે એના પર ધ્યાન રાખી અને પ્રોફિટ બુકિંગની સલાહ પુનાવાલા ફિનકોર્પ પર તમને આવી રહી છે. નેક્સ્ટ સવાલ ચિરાગ પટેલનો ગૌરાંગ સર આવી રહ્યો છે. IOCના કાઉન્ટર પર બાય કે પછી સેલ લોંગ ટર્મ ઇન્વેસ્ટમેન્ટ પ્લાનિંગ છે એમનું, તો IOCના કાઉન્ટર પર શું સલાહ આપી રહ્યા છો આપ? રોકાણ કર્યું છે કે કરવા માંગે છે? એમનો સવાલ એકચ્યુઅલી એ જ એક છે, થોડું કન્ફ્યુઝન. બાય ઓર સેલ, બસ એટલું એમણે લખ્યું છે. આઈ ગેસ એમને ખરીદારી હવે કરવી હશે. લોંગ ટર્મ ઇન્વેસ્ટમેન્ટ એમનું પ્લાનિંગ છે, તો અહીંયા ખરીદારી કરવી, પરંતુ એમણે સેલનું પણ પૂછેલું છે. પણ આ કાઉન્ટર પર શું સલાહ આપો છો અગર એમની પાસે રોકાણ હોય તો? પહેલા તો નમ્ર વિનંતી છે કે ટેલિગ્રામની જેમ તમે સવાલ ન પૂછો, ડિટેલ લખો તો વધારે યોગ્ય છે, જેનાથી અમને થોડી સુવિધા થઈ જશે. તો રોકાણ ન હોય તો દૂર રહેવાની સલાહ છે. અને એક બહુ જ મોટો અંડર પરફોર્મર માત્ર IOC નહીં, ચાંદી પણ, BPCL, HPCL આ ત્રણેય જે ઓઇલ માર્કેટિંગ કંપનીઝ છે એક મોટા અંડર પરફોર્મર છે. ખાલી એક વાત છે કે અહીંયા ડિવિડન્ડ પે આઉટ તમને દર વર્ષે જોવા મળશે, કારણ કે મોટો શેરધારક ભારતની સરકાર છે અને દર વર્ષે એમને ડિવિડન્ડ જોઈએ છે. તો તમે જો શેર ધારક હો તો તમને પણ ડિવિડન્ડ. પણ એ સિવાય અમારું અનુમાન છે કે એક શેર પરફોર્મન્સના આધાર પર તમારા રોકાણને નિરંતર દર વર્ષે થોડી ઘણી વૃદ્ધિ થવી જોઈએ. તો એ માપદંડમાં IOC પર વેચવાલીની ભલામણ છે. એટલે જો તમે રોકાણ ન કર્યું હોય તો દૂર રહો, રોકાણ કર્યું હોય તો ઉછાળે વેચો. અને આ જ રકમ જો તમને અવસર મળે ઉછાળમાં વેચવા માટે તો ફેડરલ બેંકમાં પરિવર્તન કરી દો લાંબા ગાળા માટે, પાયાના માટે. આઈ થિંક આ એક નિજી ક્ષેત્રની નાની બેંક છે જ્યાં આગળ નિરંતર પરિણામમાં આપણે સુધાર જોયા છે અને આગળ પડતા સુધાર આવે એ બી અમારું અનુમાન છે. જી, તો ફેડરલ બેંક પર પણ તમને અહીંયા સલાહ મળી રહી છે. અને જો IOC પર તમારું રોકાણ છે તો સેલ ઓન રાઇઝની સ્ટ્રેટેજી અને નથી તો દૂર રહેવાની સલાહ છે. અને બીજું વિનંતી એ છે અહીંયા રોકાણકારોને જે તમારો પ્રશ્ન થોડો સ્પષ્ટ હશે તો અહીંયા એક્સપર્ટ્સને થોડું ઇઝી રહેશે તમને સલાહ આપવા માટે. નેક્સ્ટ ક્વેરી તરફ હવે નજર કરી લઈએ. વરુણ શાહનો સવાલ છે. દેવાંગ એમને 4 સ્ટોક્સ પૂછેલા છે રોકાણ માટે. કોલ ઇન્ડિયા પહેલાં તો, ત્યારબાદ અદાણી ટોટલ ગેસ, ગેલ અને અદાણી પોર્ટ્સ. આ ચારેય કાઉન્ટર પર એમને રોકાણ કરવું છે તો શું કરવું જોઈએ? આગળ ટાર્ગેટ જોઈએ છે 1 વર્ષ માટેના. આઈ રિપીટ, કોલ ઇન્ડિયા, અદાણી ટોટલ ગેસ, ગેલ અને અદાણી પોર્ટ્સ, ચારેય કાઉન્ટર પર શું સલાહ દેવાંગ? અગર આપણે કોલ ઇન્ડિયાની વાત કરીએ તો ઓવરઓલ ટ્રેન્ડ પોઝિટિવ છે. હાર્ટ ઓફ ટર્મ ચાર્ટ સ્ટ્રક્ચરમાં છે. આજે આપણે વોલ્યુમ સાથે બ્રેકઆઉટ જોવા મળ્યું છે, તો આઈ થિંક અહીંયા ખરીદવાની સલાહ રહેશે. અહીંયા એક સ્ટોપ લોસ રાખી મૂકે કોલ ઇન્ડિયામાં 242 નો. અપસાઇડ જે લેવલ જોવા મળી શકે છે 270 સુધી, 275 સુધીના લેવલ્સ જોવા મળી શકે છે કોલ ઇન્ડિયામાં શોર્ટ ટર્મ માટે. નેક્સ્ટ અદાણી ટોટલ ગેસ, રાઈટ? જી, અદાણી ટોટલ ગેસ, ગેલ અને અદાણી પોર્ટ્સ. અદાણી ટોટલ ગેસની વાત કરીએ તો ઓવરઓલ ટ્રેન્ડ પોઝિટિવ છે, બટ એક રેઝિસ્ટન્સ પાસે છે. તો અહીંયા સલાહ રહેશે કે એક અહીંયા 3890 આ લેવલ બ્રેક થાય છે પછી આ સ્ટોકમાં જોવું જોઈએ.
અહીંયા એક સ્ટોપ લોસ રાખ્યું અને જે સપોર્ટ લેવલની જ્યાં સુધી વાત કરીએ 3730 આ એક સપોર્ટ છે અદાની ટોટલ ગેસ માટે. જી અને સાથે જી અદાની પોર્ટની વાત કરીએ તો અદાની પોર્ટનું ઓવર આપણે જોઈએ એક રિવર્સલ પેટર્ન જોવા મળે છે. સ્ટોકની અંદર એક ડબલ બોટમ ડેલી પર એક ચાર્ટ પર એક ડબલ બોટમ સપોર્ટ લઈને ફરીથી અપસાઇડ રિઝ્યુમ કરે છે. તો અહીંયાથી અપસાઇડ લેવલ હજી અહીંયા લાગે થોડું ઘણું જે અપસાઇડ ઇન્ટેક્ટ છે 920 930 સુધીના લેવલ્સ છે તે જોવા મળી શકે છે. સ્ટોપ લોસ અહીંયા એક રાખી મૂકે 845 નો શોર્ટ ટર્મ માટે અદાની પોર્ટ માટે. જી અને એક લાસ્ટ કાઉન્ટર એમનું છે દેવાંગ ગેલના કાઉન્ટર પર પણ સલાહ જોઈએ છે ટાર્ગેટ સાથે. ગેલ ઇન્ડિયાની વાત કરીએ તો ઓવરઓલ ટ્રેન્ડ હજી પણ નેગેટિવ છે. આપણે જોઈએ છે કે રેઝિસ્ટન્સ પાસે આવીને ફરીથી કરેક્શન જોવા મળી છે સ્ટોકની અંદર. તો હજી પણ લાગે છે કે આમાં ડાઉનસાઇડ ઇન્ટેક્ટ છે. તો હમણાં ગેલને અવોઇડ કરવાની સલાહ રહેશે ગેલમાં. ઓકે ગેલના કાઉન્ટરને અવોઇડ કરીને ચાલવાની સલાહ છે. બાકી 3 કાઉન્ટર્સ પર સલાહ તમારી સ્ક્રીન પર એકવાર આવી ગઈ છે. તમારે આગળ શું રણનીતિ રાખવી જોઈએ એ સાથે જે સમય થયો છે બજાર હેલ્પલાઇન પર લઈએ એક બ્રેક બાદ દર્શકોની અન્ય ક્વેરીઝ પર કરીશું નજર. સ્વાગત છે એકવાર ફરી બજાર હેલ્પલાઇન પર આપનું અને દર્શકોના પ્રશ્નોના સમાધાન લઈ રહ્યા છીએ ગૌરાંગ શાહ દેવાંગ શાહ પાસેથી. નેક્સ્ટ ક્વેરી આવી રહી છે ચિરાગ પટેલની. અહીંયા ગૌરાંગજી 500 શેર્સ છે એમની પાસે યુનિયન બેંકના. ખરીદદારીની કિંમત છે 53 રૂપિયા. તો અહીંયા લોંગ ટર્મ પ્લાનિંગ છે એમનું ઇન્વેસ્ટમેન્ટ પ્લાનિંગ છે તો શું કરવું જોઈએ યુનિયન બેંકના કાઉન્ટર પર? બેંક ઓફ બરોડા પર એમને પૂછ્યો છે પરંતુ એના પર આપણે એક ફંડામેન્ટલ મત લીધો છે. તો યુનિયન બેંક પર શું સલાહ? ચાંદની અહીંયા બી આપણે કારણ કે સરકારી બેંકોમાં સુધાર જોઈ રહ્યા છે તો અહીંયા બી આપણે થોડી ઘણી ઉપરની સપાટી જોઈ રહ્યા છે. પણ પાયાના મતે યુનિયન બેંકની ઉપર ખરીદારીની ભલામણ છે ને એટલે વિશેષ રૂપમાં ટિપ્પણી નહીં કરું. પણ જો દર્શક મિત્ર રોકાણકાર કોઈ પરિવર્તન કરવા માંગતા હોય તો બેંક ઓફ બરોડા, SBI અથવા તો ઇન્ડિયન બેંક અને બેંક ઓફ ઇન્ડિયા આ 4 નામ છે જ્યાં આગળ અમારી ખરીદારીની ભલામણ. જી તો અહીંયા ખાસ કરીને જે કાઉન્ટર્સ આવ્યા છે એના પર તમારે ખાસ કરીને એક ફંડામેન્ટલ ધ્યાન આપવું જોઈએ. નેક્સ્ટ ક્વેરી તરફ હવે જઈએ. જય માંડલિયા ભાવનગરથી તેઓનો સવાલ છે CDSLના કાઉન્ટર પર દેવાંગજી એમનો અહીંયા સવાલ બની રહ્યો છે 85 શેર્સ છે એમની પાસે CDSLના અને 1360 રૂપિયાની એમની ખરીદારી બની રહી છે. હાલ 1226 પર CDSL અહીંયા ટ્રેડ કરી રહ્યો છે તો એમને શું સલાહ આપો છો દેવાંગ? CDSL નો આપણે શોર્ટ ટર્મ ચાર્ટ જોઈએ છે તો ટ્રેન્ડ હજી નેગેટિવ છે. આફ્ટર પાસ્ટ ફ્યુ ડેઝના એક કન્સોલિડેશન ઝોનમાં છે. અહીંયા 1200 ને એક સ્ટોપ લોસ રાખે. અગર આ લેવલ નીચે જાય છે તો સ્ટોકમાંથી એક્ઝિટ થવાની સલાહ રહેશે CDSL માંથી. ઓકે CDSL પર હાલ જે છે એક એક્ઝિટ કરવાની સલાહ મળી રહી છે. નેક્સ્ટ ક્વેશ્ચન આવી રહ્યો છે મેહુલ પટેલ. ગૌરંગજી આપના માટે જે સવાલ છે એમની પાસે IEX છે 200 શેર્સ છે અને 183ના ભાવની ખરીદદારી છે. સાથે જ LTTSના 20 શેર્સ છે 3843ના ભાવની ખરીદદારી. તો પછી આગળ એમને જે છે શું કરવું જોઈએ? બંને કાઉન્ટર્સ IEX અને LTTS બંનેમાં. IEX પર ટિપ્પણી નહીં કરું કારણ કે કવરેજ છે નહીં, પણ L&T ટેકનોલોજી આ મારી કવરેજ લિસ્ટમાં છે. અને ચાંદની મને લાગે છે કે જે રીતના આપણે બીજા ત્રિમાસિકના પરિણામ IT ક્ષેત્રના જોયા છે તો અમારો જે અનુમાન છે એ કહે છે કે જે
પરિણામ પહેલા અમુક વાતાવરણ હતું આઈટી ક્ષેત્રને લઈને અને ઘણા બધા લોકો દૂર રહેવાની ભલામણ કરતા હતા. તો આપણા ચેનલ પર અને આપણા સહયોગી ચેનલ પર આપણે વારંવાર ટિપ્પણી કરી છે કે તકલીફ છે આઈટી ક્ષેત્રમાં, પણ એવું નથી કે અહીંયાથી બહાર નહીં આવી શકે આઈટી ક્ષેત્ર. અને એ જ દર્શાવ્યું છે જે આંકડાઓ આવ્યા બીજા ત્રિમાસિકમાં કે શક્ય છે કે બીજા ત્રીજા ચોથા ત્રિમાસિક પછી આવનારા જે નાણાકીય વર્ષ છે એમાં તમને બહુ જ મોટો સુધાર થતો દેખાશે. તો જો તમે રોકાણ ચૂકી ગયા હો કરવા માટે અને જો તમારી પાસે વર્ષ દોઢ વર્ષની સમયસીમા હોય તો એલએનટી ટેકનોલોજીસ, persistent system, માઇન્ડટ્રી, સાયન્ટ લિમિટેડ, કોફોર્જ, કેપીઆઈટી ટેક, ટાટા એલેક્સાઈ, આ બધી જે મિડ કેપ રિલેટેડ આઈટી સેક્ટરની કંપનીઓ છે ત્યાં આગળ રોકાણની ભલામણ છે. અને દિગ્ગજોમાં ઇન્ફોસિસ, ટીસીએસ, એચસીએલ ટેક અને ટેક મહિન્દ્રા આ ગમે છે. પણ એક ધ્યાન રાખો કે સુધાર થશે, થોડો સમય લાગશે, પણ જે કરેક્શન આપણે જોયું છે ચાંદની, અહીંયાથી હવે વધારે પડતી નીચી સપાટી મારા ખ્યાલથી ઘણી સીમિત છે અને રિસ્ક રિવોર્ડ ફેવરેબલ છે. ઓકે, ખાસ કરીને ઓવરઓલ સેક્ટર પર પણ તમને એક મત મળી ગયો છે, તો એના પર ખાસ એક ધ્યાન રાખવું જોઈએ. ફંડામેન્ટલ સલાહ જે મળી છે સ્ટોક્સ પર પણ ધ્યાન રાખો. નેક્સ્ટ સવાલ જે આવી રહ્યો છે વિવેક લાડ, એમનો સવાલ છે ડિલિવરીના કાઉન્ટર પર દેવાંગ 10 શેર્સ છે એમની પાસે, ખરીદદારીની કિંમત છે 425.50, 425.50ની ખરીદદારી છે ડિલિવરીના કાઉન્ટર પર, 10 શેર્સ છે, એક્ઝિટ થવું જોઈએ એવો એમનો સવાલ છે. શું સલાહ આપો છો? મને એક સ્ટોક રિપીટ કરશો? ડિલિવરી જે અત્યારે 395.95 પર ટ્રેડ કરી રહ્યો છે, ડિલિવરીનું કાઉન્ટર. ડિલિવરીની વાત કરીએ, ડિલિવરીના ડેટા ઓછા છે, પણ જે રીતે આપણે ડેટાની વાત કરીએ એક શાર્પ એક કરેક્શન જોવા મળી છે સ્ટોકની અંદર ટ્રેન્ડ હજી પણ નેગેટિવ છે, તો અહીંયા એક્ઝિટ થવાની સલાહ રહેશે સ્ટોકમાંથી. ઓકે, ખાસ અહીંયા એક્ઝિટની સલાહ ડિલિવરીના કાઉન્ટર પર મળી રહી છે. નેક્સ્ટ હિરલ ઉપાધ્યાયનો સવાલ છે દેવાંગ, કેમ્સના કાઉન્ટર માટે, CAMS કેમ્સના કાઉન્ટર પર હાલ જે છે એક નવી એન્ટ્રી કરવી જોઈએ કે નહીં, શું સલાહ આપો છો એમને? કેમ્પ્સની વાત કરીએ તો આપણે જે છે ઘણા વખતથી એક કન્સલ્ટેશન ઝોનમાં છે, એક રેન્જમાં છે, તો અહીંયા એક હજી પણ લાગે છે થોડું ઘણું હજી કરેક્શન જોવા મળી શકે છે સ્ટોકની અંદર. 2250 2300 સુધીના જે સપોર્ટ ઝોન છે શોર્ટ ટર્મ માટે કેમ્પ્સમાં, અપસાઇડ જ્યાં સુધી લેવલ્સની વાત કરીએ 2550 2600 સુધીના રેઝિસ્ટન્સ ઝોન છે સ્ટોકમાં. ઓકે, કેમ્પ્સના કાઉન્ટર પર એક આ સલાહ મળી રહી છે, તો ખાસ એના પર ધ્યાન રાખવું જોઈએ. નેક્સ્ટ સવાલ મેહુલ પટેલનો હજુ એક સવાલ છે ગૌરાંગજી, એમાં ખાસ કરીને પોલીપ્લેક્સના કાઉન્ટર પર એમને સવાલ પૂછ્યો છે. અહીંયા 10 શેર્સ છે એમની પાસે, 1713ના ભાવની પોલીપ્લેક્સમાં ખરીદદારી બની રહી છે, લાંબા ગાળા માટેનો વ્યૂ છે, તો આગળ શું કરવું જોઈએ એમને પોલીપ્લેક્સમાં? થોડું મૂંઝવણમાં છું, મને ધ્યાન નથી કે આપણે અમારી કવરેજ છે કે નહીં, એટલે I will not comment on it. ઓકે, દેવાંગ આ કાઉન્ટર પર તમે કોઈ સલાહ આપી શકો છો? પોલીપ્લેક્સમાં જે 10 શેર્સ છે 1713ની એમની ખરીદદારી, 1793 પર આ સ્ટોક ટ્રેડ કરી રહ્યો છે. પોલીપ્લેક્સની વાત કરું તો એને એક સપોર્ટ ઝોન પાસે છે જે પ્રીવિયસલી પણ સપોર્ટ હતો સ્ટોકે, ત્યાંથી રિવર્સલ જોવા મળ્યું છે, તો અહીંયા હોલ્ડ કરવાની સલાહ છે. જે સપોર્ટ છે એ 1670 આ એક સપોર્ટ છે, તો એક સ્ટોપ લોસ, એક સ્ટ્રિક્ટ સ્ટોપ લોસ રાખી મૂકે શોર્ટ ટર્મ માટે. અપસાઇડ જો લેવલ 1850 1890 સુધીના લેવલ્સ આવે ત્યારે પ્રોફિટ બુક કરવાની સલાહ રહેશે પોલીપ્લેક્સમાંથી. ઓકે, 1800ના લેવલ પર પ્રોફિટ બુકની તમને સલાહ મળી રહી છે. હાલ તો તમે પોલીપ્લેક્સનું તમારું રોકાણ જાળવી શકો છો. નેક્સ્ટ ક્વેરી પર નજર કરીએ જે આવી રહ્યો છે આહિર ભરત મહેતારાનો. ગૌરાંગજી, LICનો IPO કેટલા સમય સુધી રાખવો જોઈએ એવો એમનો સવાલ બની રહ્યો છે, તો અહીંયા શું સલાહ આપશો LIC પર? આની ઉપર આપણે IPO વખતે બી શો પર હતા આપણા ચેનલ CNBC બજાર પર, ને આપણી સહયોગી ચેનલ પર બી હતો, અને મેં સ્પષ્ટ રૂપે કીધેલું કે અમારી IPO નોટ છે, એ નોટમાં અમે લાંબા ગાળા માટે રોકાણની ભલામણ IPOમાં કરેલી, અને લાંબા ગાળાનો અર્થ શેર બજારમાં પાયાના મતે 1.5 થી 2 વર્ષ. અને ઇન્સ્યોરન્સ સેક્ટર, ખાસ કરીને લાઈફ ઇન્સ્યોરન્સ સેક્ટર, તમે બાકી અન્ય કંપની બી જુઓ તો પરિણામમાં ટર્નઅરાઉન્ડ થયું છે, એટલે કે પરિવર્તન થયું છે, પણ એ ધીરે ધીરે થઈ ગયું છે. તો જો તમે રોકાણ કર્યું હોય LICના IPOમાં અને તમે અહીંયાથી બીજા 1.5-2 વર્ષ તમારું રોકાણ જાળવી રાખી શકો તો તમે જાળવી રાખો એવી અમારી ભલામણ છે.
ઓકે, તો હજુ પણ આવનારા સમય માટે LIC પર રોકાણ જાળવી રાખો એ સલાહ ફંડામેન્ટલી મળી રહી છે. નેક્સ્ટ ક્વેરી આપણે લઈએ. જય માંડલિયાનો સવાલ છે. ઇન્ફોસિસના કાઉન્ટર પર છે દેવાંગ, 45 શેર્સ છે એમની પાસે, 1590ના ભાવની ખરીદદારી છે ઇન્ફોસિસમાં, તો હોલ્ડ કરવું જોઈએ કે પછી ક્વોન્ટિટી ઉમેરવી જોઈએ એ સવાલ બની રહ્યો છે. તો શું સલાહ આપો છો ઇન્ફોસિસ પર? ઇન્ફોસિસની વાત કરીએ તો એક સારું એક શોર્ટ ટર્મ માટે પેટર્ન જોવા મળી છે. હાર્ટ ઓફ બટન ચાર્ટ સ્ટ્રક્ચરમાં ટ્રેડ કરે છે, સપોર્ટ પાસે છે. આઈ થિંક હોલ્ડ કરવો જોઈએ સ્ટોકમાં. અહીંયા 1450 નો સ્ટોપ લોસ રાખી મૂકે ત્યાં સુધી હોલ્ડ કરી શકે છે, જ્યાં સુધી આ લેવલ્સ બ્રેક નથી થતા. અપસાઇડ જે લેવલ્સ જોવા મળી શકે છે 1590 1600 સુધીના લેવલ્સ છે એ જોવા મળી શકે છે ઇન્ફોસિસમાં. ઓકે, આ લેવલ્સ જે છે આવનારા સમયમાં ઇન્ફોસિસ ખાસ કરીને બતાવી શકે છે, એના પર ધ્યાન રાખવું જોઈએ. નેક્સ્ટ ક્વેરી તરફ નજર કરી લઈએ. પ્રવીણ ઠાકોર પાટણથી એમ બહુ સવાલ પૂછી રહ્યા છે. કિર્લોસ્કર ના કાઉન્ટર પર ગૌરાંગજી સલાહ આપી શકો તો 300 શેર્સ છે એમની પાસે, બાય, સેલ કે હોલ્ડ, શું કરવું જોઈએ? કિર્લોસ્કરમાં કોઈ સલાહ? ક્ષમા કરજો, ચાંદની કવરેજ નથી. ઓકે, દેવાંગ આપના તરફથી સલાહ હશે કોઈ આ કાઉન્ટર પર? કિર્લોસ્કર પર 300 શેર્સ છે એમની પાસે, શું કરવું જોઈએ? બાઇંગ પ્રાઇસ મેન્શન નથી. ઓવરઓલ અવોઇડ કરવો જોઈએ સ્ટોકને. ઓકે, તો અહીંયા અવોઇડની સલાહ છે કે ટેકનિકલી આ સ્ટોક પર આવી રહી છે. નેક્સ્ટ જે સવાલ આવી રહ્યો છે ગૌતમ પરમારનો છે. ઘણા બધા સ્ટોક્સ છે અત્યારે, પહેલાં 2 સ્ટોક્સ પર મત લઈએ. શોર્ટ ટર્મ વ્યૂ છે એટલે દેવાંગ, NHPCના કાઉન્ટર અને ટાટા મોટર્સ પર જે એમનો એક સવાલ આવી રહ્યો છે કે આગળ શું કરવું જોઈએ. સૌથી પહેલાં NHPC પર તમારો મત આપો કે કાઉન્ટર પર શું કરવું જોઈએ. અત્યારે 44 પર ટ્રેડ કરી રહ્યો છે અને 44.25 પર એમની ખરીદદારી છે. 66 કાઉન્ટર્સ છે એમની પાસે, 66. અને ટાટા મોટર્સની ડિટેલ્સ લઈએ. 460.29ના ભાવની ટાટા મોટર્સની ખરીદદારી છે અને 89 સ્ટોક્સ છે એમની પાસે, 89. શું કરવું જોઈએ આગળ બંનેમાં? NHPC ની વાત કરીએ, NHPC માં આપણે ઓવરઓલ ચાર્ટ સ્ટ્રક્ચર ઘણું પોઝિટિવ છે. આપણે જોઈએ પ્રીવિયસલી એક વોલ્યુમ સાથે આપણને એક સ્ટોકમાં મોમેન્ટમ જોવા મળ્યું છે, તો અહીંયા હોલ્ડ કરવાની સલાહ છે સ્ટોકમાં. એક સ્ટોપ લોસ શોર્ટ ટર્મ માટે રાખી મૂકે 42 નો, 41.50 નો એક સ્ટોપ લોસ રાખી મૂકે. અપસાઇડ જે લેવલ છે એ જોવા મળી શકે છે, અરાઉન્ડ 46 સુધીના લેવલ્સ જોવા મળી શકે છે NHPC માં, તો હોલ્ડ કરવાની સલાહ છે NHPC માં. ટાટા મોટરની જ્યાં સુધી વાત કરીએ, ટાટા મોટરની વાત કરીએ તો ઓવરઓલ આપણે ચાર્ટ સ્ટ્રક્ચર છે ટાટા મોટર્સમાં એક આપણે ફરીથી એક બાઇંગ ઇન્ટરેસ્ટ જોવા મળે છે સ્ટોકની અંદર. અહીંયા હોલ્ડ કરવાની સલાહ છે સ્ટોકમાં. અહીંયા એક સ્ટોપ લોસ રાખી મૂકે 425 નો. અપસાઇડ જે લેવલ છે 450 455 સુધીના ઝોન છે એ જોવા મળી શકે છે ટાટા મોટર્સમાં. ઓકે, તો અહીંયા બંને સ્ટોક્સ પર તમારું રોકાણ તમે જાળવી શકો છો. ખાસ ટેકનિકલ સલાહ મળી રહી છે. એ સાથે જે સમય થયો છે લઈએ એક બ્રેક બાદ અન્ય ક્વેરીઝ પર કરીશું નજર. સ્વાગત છે એકવાર ફરી બજાર હેલ્પલાઇન પર આપનું. નજર રીતે માર્કેટ પર એક આપણે ક્વિક નજર કરી લઈએ તો નિફ્ટી અત્યારે દબાણ સાથે કારોબાર, સેન્સેક્સમાં પણ એવી રીતે જ કંઈક હાલત છે દબાણ સાથે. બંને ઇન્ડાઇસીસ જે છે ટ્રેડ કરી રહ્યા છે. મિડ કેપ હાલ ફ્લેટ કારોબાર કરી રહ્યો છે અને નિફ્ટી બેંક આજે એક ઉચ્ચતમ સ્તર બાદ આપણે કહી શકીએ કે થોડું નીચે આવ્યું છે અત્યારે, ત્યાં પણ ઓલમોસ્ટ ફ્લેટ ટુ પોઝિટિવ કારોબાર થઈ રહ્યો છે. માર્કેટ બ્રેથ હજુ પણ પોઝિટિવ છે. 1617 શેર્સ છે અત્યારે NSE પર કે જે તેજી સાથે કારોબાર કરી રહ્યા છે અને સાથે 1178 શેર્સ ઘટનારા શેર્સ છે અત્યારે માર્કેટ પર દબાણ બનાવી રહ્યા છે. દર્શકોની ક્વેરીઝ જે છે આપણે સોલ્વ કરી રહ્યા છીએ. ગૌરાંગ શાહ, દેવાંગ શાહ બંને આપણી સાથે જોડાયેલા છે અને ક્વેરીઝ પર નજર કરી લઈએ તો સ્વપ્નિલ રાવલનો સવાલ છે HEG
ના કાઉન્ટર પર એમનો સવાલ જે આવી રહ્યો છે કે આ સ્ટોક ઉપર આવવાના કોઈ ચાન્સ છે કે નહીં. HEGના કાઉન્ટર પર ગૌરાંગજી કોઈ સલાહ આપશો કે શું થશે આગળ? આ સ્ટોક અને આની સાથે એક બીજો સ્ટોક નો સેમ સેક્ટરમાં, મને નામ નથી યાદ આવ્યું, એક બહુ જ ખરાબ ઇતિહાસ રહ્યો છે. દર્શક મિત્રને વિનંતી છે કે થોડા સાવધાન રહેવાનું. ઓકે, તો ખાસ કરીને આ સ્ટોક પર અત્યારે તમને કોશિયસ વ્યૂ મળી રહ્યો છે, સાવધાન રહેવાની સલાહ આ કાઉન્ટર પર મળી રહી છે. નેક્સ્ટ HGE લિમિટેડ પર અહીંયા જે છે સવાલ આવી રહ્યો છે. ગૌરાંગજી, તમે હેલ્થ કેર ગ્લોબલ એન્ટરપ્રાઇઝિસ પર મત આપી શકો તો 1344 એમની બાઇંગ પ્રાઇસ છે રોકાણકારની, જે સવાલ આવી રહ્યો છે સ્વપ્નિલ રાવલનો, અને ક્વોન્ટિટી એમની પાસે 22 છે. તો હેલ્થ કેર ગ્લોબલ HGE, આઈ ગેસ સેમ ક્વેશ્ચન છે, HEG પર જ પૂછેલું છે, પરંતુ એમને કોઈ સ્પેલિંગ મિસ્ટેક છે એમના ક્વેશ્ચનમાં. પરંતુ એક હેલ્થ કેર ગ્લોબલ પર મત લઈ લઈએ આપણે. ગૌરાંગજી, કોઈ આપનો શું મત બની રહ્યો છે આ સ્ટોક પર? HEG એક અલગ કંપની છે ચાંદની, જે ઇલેક્ટ્રોડ સાથે સંબંધ રાખે છે, અને જ્યારે ચાઇનામાં ઇલેક્ટ્રોડ્સનું ઉત્પાદન બંધ થયેલું ત્યારે આ કંપની અને એની સાથે બીજી કંપની બહુ સારા એવા નાના સમયમાં ઉપર ગયેલા. તો મારી અવોઇડ કરવાની ભલામણ નથી, હું સાવધાન રહેવાની વાત કરું છું. હેલ્થ કેર ગ્લોબલ પર બી મને ધ્યાન નથી અમારું કવરેજ છે કે નહીં, એટલે હું વિશેષ રૂપમાં ટિપ્પણી નહીં કરી શકું. ઓકે, ખાસ કરીને જે સલાહ અહીંયા મળી રહી છે, સાવધાન રહેવા માટેનો જે મત મળી રહ્યો છે તમને કાઉન્ટર પર HEG પર, તો એના પર ખાસ આમ તમારે ધ્યાન રાખવું જોઈએ. નેક્સ્ટ જે ક્વેશ્ચન આવી રહ્યો છે ગૌતમ પરમારનો સવાલ છે, ફેડરલ બેંકના કાઉન્ટર પર છે દેવાંગ. 38 કાઉન્ટર્સ છે એમની પાસે, 131.25 ના ભાવની એમની ખરીદારી બની રહી છે અહીંયા ફેડરલ બેંકના કાઉન્ટર પર. બીજો સવાલ છે એમનો કે વિપ્રોમાં રોકાણ કરવું જોઈએ કે નહીં, અને ફેડરલ બેંક પર જે એમનું રોકાણ છે ત્યાં શું સલાહ આપો છો દેવાંગ? આપણે ફેડરલ બેંકની વાત કરીએ તો ફેડરલ બેંકનું ઓવરઓલ ચાર્ટ સ્ટ્રક્ચર પોઝિટિવ છે, સ્ટોકમાં હાઈટ ઓફ હાર્વર્ટન ચાર્ટ સ્ટ્રક્ચરમાં છે, તો હોલ્ડ કરવાની સલાહ છે સ્ટોકમાં. હજી પણ એક 130 નો સ્ટોપ લોસ રાખી મૂકે શોર્ટ ટર્મ માટે. અપસાઇડ જે લેવલ છે वो 145 146 સુધીના ઝોન છે, ત્યાં સુધી આ સ્ટોક આવતા જોવા મળી શકે છે. નેક્સ્ટ સ્ટોકની વાત કરીએ વિપ્રોનું ઓવરઓલ ચાર્ટ સ્ટ્રક્ચર તો નેગેટિવ છે, લોઅર ટોપ લોઅર બોટમ ચાર્ટ સ્ટ્રક્ચરમાં ટ્રેડ કરે છે સ્ટોક. હજી પણ એક રેઝિસ્ટન્સ પાસે ફરીથી આપણને જોયું છે, એક રેઝિસ્ટન્સ ફેસ કરે છે, તો હજી પણ લાગે છે કે કરેક્શન ઇન્ટેક્ટ છે સ્ટોકની અંદર. સપોર્ટની જ્યાં સુધી વાત કરીએ તો સપોર્ટ છે 380 નો એક સપોર્ટ છે વિપ્રો માટે. રેઝિસ્ટન્સની જ્યાં સુધી વાત કરીએ 396 નો રેઝિસ્ટન્સ ઝોન છે વિપ્રો માટે. ઓકે, ખાસ રેઝિસ્ટન્સ ઝોન વિપ્રો માટે જે આપેલું છે તમારે ધ્યાનમાં રાખવું જોઈએ, અને ફેડરલ બેંક પર પણ આ એક સલાહ આવી રહી છે. નેક્સ્ટ ગૌરાંગજી, અગર લેબોરેટરી સ્ટોક્સ પર આપણે નજર કરીએ તો જે રીતે આપણે પરિણામ જોયા ડૉક્ટર લાલ પેથલેબ સાથે મેટ્રોપોલિસના એક ખરાબ પરિણામ બાદ એક મિડકેપ સ્ટોક્સમાં આપણે ઘટાડો પણ જોયો છે, તો આ પરિણામ બાદ તમે ઓવરઓલ અગર સેક્ટર પર પણ વ્યૂ આપી શકો તો, અને બંને સ્ટોક્સ પર ડૉક્ટર લાલ અને સાથે મેટ્રોપોલિસ પર શું સલાહ આપો છો? મારી ટિપ્પણી ડોક્ટર લાલ પેથલેબ સુધી સીમિત રાખીશ, કારણ કે ત્યાં આગળ કવરેજ છે. એટલે તમને યાદ હશે ચાંદની મહામારી બાદ જે રીતના લોકો એને ટેસ્ટ કરાવવું પડેલું, એને લઈને આવકમાં બહુ જ મોટો ઉછાળો આપેલો. હવે કોવિડ ધીરે ધીરે કરીને દૂર થઈ રહ્યો છે, જે લોકડાઉનની પરિસ્થિતિ એ અનલોક થઈ ગઈ છે, અને જે રિસ્ટ્રિક્શન્સ હતા એટલે પ્રતિબંધ હતા એ બધા પાછા લેવામાં આવ્યા. આ માત્ર ભારતમાં નહીં પણ બાકી અન્ય દેશોમાં બી જ્યાં આગળ લોકો પ્રવાસ કરે છે ત્યાં આગળ, એટલે કમ્પલસરી તમને ત્યાં આગળ RT-PCR ટેસ્ટ વગેરે વગેરે કરવાની જરૂર હતી વિધિન 72 hours વેલિડ. પણ હવે એ બધું પાછું લેવામાં આવ્યું છે. સ્વાભાવિક છે આમની આવકમાં અસર પડશે, અને અહીંયા બી જો તમને રોકાણકારોને જો નફો મળતો હોય, હું ડોક્ટર લાલ પેથલેબની વાત કરું છું, તો નફો મળતો હોય તો બાંધી લો, અથવા તો તમારે થોડો ઘણો લાંબી સમયસીમા રાખવી પડશે પરિવર્તન આવવા માટે. ઓકે, ખાસ કરીને એક લાંબા ગાળે પરિવર્તન જે છે આ સ્ટોક પર અપેક્ષિત છે. ડૉક્ટર લાલ પેથલેબ પર એક આ ફંડામેન્ટલ સલાહ આવી રહી છે. સાથે જ ગૌરાંગજી, નેક્સ્ટ BPCL પર નજર કરીએ આપણે. જે રીતે પરિણામ આવ્યા છે
ખાસ કરીને ખોટમાં છે હજુ કંપની, પરંતુ કહી શકાય કે ખોટ થોડી ઘટતી દેખાઈ રહી છે. એક અનુમાન જે હતું 7,458 કરોડની ખોટ, એની સામે 304 કરોડની ખોટ કંપનીને આવી છે. રેવન્યુ જે હતો એક એસ્ટિમેટ હતો, ઘટવાનો અનુમાન હતું, એનાથી થોડા ઓછા ઘટ્યા છે. ઓવરઓલ આપણે જોઈએ તો ગ્રોસ રિફાઇનરી માર્જિન્સ પર આ જે સેગમેન્ટ છે એ થોડું વધારે સારું પરફોર્મ કરી રહ્યું છે અન્ય OMCs કરતાં. તો આ બધા ફેક્ટર્સની વચ્ચે અને આ બધા પેરામીટર્સથી BPCL પર આપનો શું મત બની રહ્યો છે લાંબા ગાળા માટે? દર્શક મિત્રોને નિરાશ કરું છું એના માટે ક્ષમા કરજો, પણ આપણે IOC પર બી એક ટિપ્પણી આપી અને મેં એક અભિપ્રાય રાખ્યો કે ઓઇલ માર્કેટિંગ કંપનીઝમાં માત્ર ડિવિડન્ડ પે આઉટનું એક સકારાત્મક અસર છે. બાકી જ્યારે આ બધી કંપનીઓ નફો બનાવતી હતી ત્યારે બી કોઈ જાતનું પરફોર્મન્સ જોવા નથી મળ્યું. મને યાદ છે અને આ કંપનીની ઉપર સરકારે વિનિવેશના વિચાર કરેલા અને ભાવ લગભગ 500 ની ઉપર જતો રહેલો. અને વિનિવેશની પ્રક્રિયા જમીની સ્તર પર મારા ખ્યાલથી ઘણા મીલો સુધી દૂર છે અને કોઈ સકારાત્મક વાત એ તરફમાં મને એટલી સાંભળવામાં આવી નથી. તો હું એ જ અભિપ્રાય આપીશ કે જો તમે એક બહુ જ મોટા ડાયહાર્ડ ફેન ઓઇલ માર્કેટિંગ ક્ષેત્રમાં જે આ 3 કંપની છે એના ન હો તો વધારે પડતા સારા એ કંપનીઓ બાકી અન્ય ક્ષેત્રમાં છે જ્યાં આગળ તમે રોકાણ કરી શકો છો. રાધર ડિસ્ક્લોઝર BPCL પર ખરીદારીની ભલામણ છે, પણ મારી વિચારધારા વિપરીત છે. ઓકે, તો ખાસ કરીને એક ફંડામેન્ટલ મત જે ઓવરઓલ એક સમજાવ્યો છે આ સેક્ટર પર, એ ધ્યાન રાખવું અને ખરીદારીની ભલામણ તો મળી રહી છે, તો ખાસ એના પર એક ફોકસ રાખવું જોઈએ. નેક્સ્ટ દેવાંગ, જ્યુબિલન્ટ ફૂડ વર્ક્સ પર અગર નજર કરો, જે રીતે Q2ના પરિણામ આવ્યા છે, કન્સોલિડેટેડ નંબર્સ ઓવરઓલ એક ઘણા સારા આવ્યા છે. આવકના ફ્રન્ટ પર તમે જુઓ, નફો એબિડાના ફ્રન્ટ પર એક વધારો આપણને જોવા મળ્યો છે. માર્જિન્સ ઓલમોસ્ટ ફ્લેટ કહી શકીએ આપણે, પરંતુ કંપનીનું કહેવું છે કે નવા સ્ટોર્સનો ઘણો એવો ઉમેરો થયો છે અને 22 એવા નવા શહેરોમાં અહીંયા જે છે એક એમનો ઉમેરો જોવા મળ્યો છે કે જ્યાં પહેલાં કંપની નહોતી. ડોમિનોઝની અગર વાત કરીએ તો આના પર કોઈ તમે સલાહ આપશો? જ્યુબિલન્ટ ફૂડ વર્ક્સ પર ટેકનિકલી ચાર્ટ્સ કેવા લાગી રહ્યા છે? જ્યુબિલન્ટ ફૂડ વર્કની વાત કરીએ તો આપણે જોઈએ છે આજે કરેક્શન જોવા મળે છે. ઓવરઓલ આપણે ચાર્ટ સ્ટ્રક્ચર જોઈએ છે, હજી પણ એક સપોર્ટ પાસે છે. તો અહીંયાથી અગર જ્યાં સુધી આ 562 ના લેવલ્સ તોડતા નથી ત્યાં સુધી હોલ્ડ કરવાની સલાહ રહેશે. 562 ને એક સ્ટ્રિક્ટ સ્ટોપ લોસ રાખીને કે સ્ટોકમાં અપસાઇડ જે લેવલ છે 615 ના જે ઝોન છે એક રેઝિસ્ટન્સ છે, તો ત્યાં સુધી સ્ટોક આવી શકે છે જ્યુબિલન્ટ ફૂડ વર્ક. ઓકે, તો અહીંયા ખાસ કરીને 562નો સ્ટોપ લોસ જ્યુબિલન્ટ ફૂડ વર્ક્સ પર મળી રહ્યા છે અને ખાસ અપસાઇડ લેવલ્સમાં ધ્યાનમાં રાખવા જોઈએ. એ સાથે જ સમય થયો છે બજાર હેલ્પલાઇન પર લઈએ એક બ્રેક બાદ દર્શકોની અન્ય ક્વેરીઝ પર કરીશું નજર. સ્વાગત છે એકવાર ફરી બજાર હેલ્પલાઇન પર આપનું, અને ગૌરાંગ શાહ, દેવાંગ શાહ આપણી સાથે જોડાયેલા છે દર્શકોના પ્રશ્નોના સમાધાન માટે. નેક્સ્ટ ક્વેરી તરફ નજર કરીએ. મુસ્તફા લક્ષ્મીધરનો સવાલ છે, કાર ટ્રેડ ના કાઉન્ટર પર એમનો સવાલ છે. 1400 રૂપિયાની એમની ખરીદદારી છે અને 40 કાઉન્ટર્સ છે. શું કરવું જોઈએ? દેવાંગ, કાર ટ્રેડ પર તમે કોઈ સલાહ આપશો? કાર્ટ્રેડની વાત કરીએ તો આપણે અગર લોંગ ટર્મ પણ ચાર્ટ પર જોઈએ છે તો ટ્રેન્ડ નેગેટિવ છે. શોર્ટ ટર્મની વાત કરીએ ચાર્ટ પર તો ઓવરઓલ લોઅર ટોપ લોઅર ટર્મ ચાર્ટ સ્ટ્રક્ચરમાં છે, તો ડેફિનેટલી આ સ્ટોક્સમાંથી એક્ઝિટ થવાની સલાહ રહેશે, કારણ કે હજી પણ લાગે છે કે અહીંયા હજી પણ ડાઉનફોલ ઇન્ટેક્ટ છે સ્ટોકની અંદર. 505 સુધીના ઝોન છે ત્યાં સુધી સ્ટોક આવી શકે છે કાર્ટ્રેડનો. અને રેઝિસ્ટન્સની જ્યાં સુધી વાત કરીએ તો ઇમિડિયેટ જે રેઝિસ્ટન્સ આવે છે એ છે 530. ઓકે,
તો આ રીતે એક 530નું રેઝિસ્ટન્સ, ઇમિડિયેટ રેઝિસ્ટન્સ જે છે આ સ્ટોક પર આવી શકે છે, ખાસ એક આ સલાહ મળી રહી છે. નેક્સ્ટ કાઉન્ટર દાલમિયા ભારત શુગર, ગૌરાંગ જે કરીને આપ પર તમે સલાહ આપી શકો તો જે રીતે પરિણામ ઘણા વીક નંબર્સ જોયા છે Q2ના, અને ખાસ કરીને એબિટાના ફ્રન્ટ પર કેન પ્રાઇઝીસ એટલે શેરડીના જે વધતા ભાવ છે એની એક અસર જોવા મળી છે, અને શુગર પ્રાઇઝીસ જે છે એ કમ્પ્લીટલી કમ્પન્સેટેડ નથી એવું માની રહ્યા છે મેનેજમેન્ટ. તો આના પર અને આ સેક્ટર પર કોઈ સલાહ આપી શકો દાલમિયા ભારત શુગર પર? તો આ સેક્ટરથી હું સેક્ટર પર વાત કરીશ, સ્પેસિફિક વાત નહીં કરું કારણ કે કવરેજ છે નહીં. અને શુગર સેક્ટર અમે અમારી જે યુનિવર્સ છે જ્યાં આગળ અમે ભલામણ કરીએ છીએ ખરીદારી કરવાની અથવા તો વેચવાની, એને દૂર રાખ્યું છે શુગર સેક્ટર. એનું મેન અગત્યનું કારણ એ છે ચાંદી કે બંને પ્રોડક્ટ એટલે કે રો મટીરિયલ શુગર કેન અને ફાઇનલ પ્રોડક્ટ શુગરના રૂપમાં ભાવ કંટ્રોલ છે સરકાર પાસે. આમાંથી એક બાય પ્રોડક્ટ નીકળે છે જેનું નામ છે એથનોલ, જે હવે ફોસિલ ફ્યુલ્સ એટલે કે પેટ્રોલ અને ડીઝલ સાથે મિક્સ કરવામાં આવશે ટુ બ્રિંગ ડાઉન ધી કાર્બન ફૂટપ્રિન્ટ્સ. પણ આ બધી જ પરિસ્થિતિ જે છે એ મારા ખ્યાલથી બહુ જ ચિંતાજનક છે, અને અમે કન્વિન્સ નથી કે શુગર સેક્ટર એવું એટ્રેક્ટિવ છે. હા, એક સમય પર ઘણા વર્ષો પહેલા ઓફકોર્સ એક કંપની છે બલરામપુરજીની જ્યાં આગળ કવરેજ હતી, પણ લક્ષ્યાંક આવ્યા બાદ અમે કવરેજ કાઢી નાખી છે. એટલે સ્પેસિફિક કવરેજ છે નહીં કોઈ કંપની ઉપર, અને શુગર સેક્ટર પર બી અમારી જે ભલામણ છે એ થોડી નેગેટિવ છે. ઓકે, તો એક ઓવરઓલ શુગર સેક્ટર પર એક જે મત આવ્યો છે અને એક નેગેટિવ વ્યૂ અહીંયા એક ફંડામેન્ટલી તમને મળી રહ્યો છે. નેક્સ્ટ દેવાંગ, નજર કરો ઇન્ડિગો પેઇન્ટ્સ પર. જે રીતે એક CNBC બજાર પર એક્સક્લુઝિવ ન્યૂઝ હતા બ્લોક ડીલને લઈને, તો એ ડીલ હવે થતી દેખાઈ રહી છે ખાસ કરીને, અને ત્યારબાદ સ્ટોક પર નજર કરીએ તો ખાસું એવું દબાણ આપણને જોવા મળ્યું છે ઇન્ડિગો પેઇન્ટ્સમાં. 283 કરોડની આ ડીલ વેલ્યુ જે છે, અને બ્લોક ડીલ બાદ શેરમાં એક ખાસો ઘટાડો, અત્યારે પણ લગભગ 5% આસપાસ ઘટાડો છે. તો ઇન્ડિગો પેઇન્ટ્સ પર તમે કોઈ સલાહ આપશો? ટેકનિકલી ચાર્ટ્સ કેવા છે? ઇન્ડિગો પેઇન્ટની વાત કરીએ તો સ્ટોકમાં જે કરેક્શન છે એ પ્રીવિયસ જે ઇમ્પોર્ટન્ટ સપોર્ટ ઝોન છે એ પણ સ્ટોકે બ્રેક કર્યો છે, તો હજી પણ લાગે છે ડાઉનસાઇડ ઇન્ટેક્ટ છે, તો ક્લિયરલી અવોઇડ કરવાની સલાહ રહેશે ઇન્ડિગો પેઇન્ટમાં. ઓકે, તો અહીંયા કાઉન્ટરને અવોઇડ કરવાની સલાહ ખાસ કરીને મળી રહી છે, એના પર ખાસ ધ્યાન રાખવું જોઈએ. નેક્સ્ટ સવાલ જે અહીંયા આવી રહ્યો છે ટાટા પાવરના કાઉન્ટર પર છે. સવાલ કેનો હતો અત્યારે એ ફેસબુક પર મળી નથી રહ્યું, પરંતુ ટાટા પાવરના કાઉન્ટર પર જે ગાઈગેસ ગૌતમ પરમારનો એ સવાલ હતો કે શું કરવું જોઈએ લાંબા ગાળા માટેની અગર સલાહ આ સ્ટોક પર દેવી હોય તો ગૌરાંગજી શું સલાહ આપો છો? ટાટા પાવરના કાઉન્ટર પર ખરીદદારી એમને કરેલી છે, આગળ શું કરવું જોઈએ હવે આગળ? જાળવી રાખો. આ ઉર્જા ઉત્પાદન કરવા વાળી નિજી ક્ષેત્રની આફ્ટર એનટીપીસી એક બહુ જ મોટી કંપની છે. પ્લાન્ટ લોડ ફેક્ટરમાં બહુ સારો સુધાર થયો. કન્વેન્શનલ ઉર્જા એટલે કે હાઇડ્રો પાવર જે બી છે એમાં કેપેસિટી સારી છે. સોલાર પાવરમાં એ લોકોએ જે પગલાં મૂક્યા છે ત્યાં આગળથી બેલેન્સ શીટ પર યોગદાન બહુ સારી રીતે આવી રહ્યું છે. વાહનો માટે ચાર્જિંગ સ્ટેશન્સ ઊભા કરી રહ્યા છે, ત્યાંથી બી કોન્ટ્રીબ્યુશન આવવાની પૂરી સંભાવના છે. એટલે લાંબા ગાળાનું રોકાણ હોય ટાટા પાવર પર તો જાળવી રાખો. ઓકે, તો ટાટા પાવર પર લાંબા ગાળાનું તમારું રોકાણ અહીંયા જાળવી રાખવાની સલાહ મળી રહી છે. એ સાથે જ સમય થયો છે કે હવે રજા લેવી પડશે. ગૌરાંગજી, આપના તરફથી કોઈ ડિસ્ક્લોઝર્સ? આમનો ચાંદી વ્યક્તિગત રોકાણ નથી પણ ક્લાયન્ટને સલાહ છે. ઓકે, દેવાંગ, આપના તરફથી ડિસ્ક્લોઝર કોઈ રહેશે? આપણે જે સ્ટોકમાં ચર્ચા કરીએ અમારી પર્સનલ હોલ્ડિંગમાં નથી, પણ અમે અમારા ક્લાયન્ટને સજેસ્ટ કરીએ છીએ, એમની પાસે પોઝિશન હોઈ શકે છે. ઓકે, આપ બંનેનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાયા અને દર્શકોના પ્રશ્નોના સમાધાન આપ્યા બદલ આભાર. અને એ સાથે જ બજાર હેલ્પલાઇન પર સમય થયો છે મને પણ આપશો રજા. આગળ સહયોગી યશ લઈને જોડાશે આપની કંપની. જોતા રહો CNBC બજાર.